Good evening to all of you. On the behalf of NSS Unit of Sarvajanik College of Engineering and Technology, I, Dr. Nikhil Shastri, welcome you all to this webinar on awareness on the road safety. Normally, આપણે રોજ પેપરમાં કદાચ વાંચતા હોઈએ અથવા તો ન્યૂઝ ચેનલ જોતા હોઈએ તો રોજના એક થી બે રિપોર્ટ તો એવા જોવા મળે જ છે કે રોડ અકસ્માતમાં ક્યાં તો ઘવાયા ક્યાં તો મૃત્યુ થયું અને સો ઓન. પણ આ તો એવા કેસીસ છે જે ખાલી પેપરના પાને અથવા તો રિપોર્ટ થાય છે એવા ઘણા બધા કેસીસ રોજના બનતા હશે જે કદાચ રિપોર્ટ ના બી થતા હશે. રોડ સેફટી જે છે એ આજની તારીખમાં ઘણો અગત્યનો વિષય કહી શકાય અને એ જ સંદર્ભે રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે NSS અંતર્ગત આપણે આ અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે જેમાં સ્પીકર છે તે ઓલરેડી આપણી સાથે જોડાઈ ગયા છે તો હું એમનો પરિચય નાના પ્રેઝન્ટેશનથી આપીશ અને ત્યાર પછી આપણે એ વિધિવત વેબિનારનું શરૂઆત કરશું. ટેકનોલોજીના નેશનલ સર્વિસ સ્કીમ તરફથી આ વેબિનાર રોજ યોજાઈ રહ્યો છે જેમાં આજના મુખ્ય વક્તા જે છે કાનજીભાઈ ભાલાલા, જેઓ ચીફ વોર્ડન છે સિવિલ ડિફેન્સમાં અને ચેરમેન વરાછા કોઓપરેટિવ બેંકમાં. આ સાથે એ મલ્ટી ડાયમેન્શન પર્સનાલિટી કહી શકાય કારણ કે એ ઘણી બધી સંસ્થાઓ સાથે એક સાથે જોડાયેલા છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડમાં મેનેજિંગ ડાયરેક્ટર છે સરદાર સેફ ડિપોઝિટ વોલ્ટમાં, મેનેજિંગ ડાયરેક્ટર છે લક્ષ્મી સેફ ડિપોઝિટ વોલ્ટમાં, પાર્ટનર છે બાલાલા નવાપરા એન્ડ કંપની ઇન્કમટેક્સ કન્સલ્ટન્ટ અને એડવોકેટમાં. એજ્યુકેશન ક્ષેત્રની વાત કરીએ તો એક્ઝિક્યુટિવ સેક્રેટરી છે શ્રી સૌરાષ્ટ્ર પટેલ કેલવણી મંડળ ટ્રસ્ટમાં, ચેરમેન છે આરાધના એજ્યુકેશન ટ્રસ્ટ સુરતમાં. કોઓપરેટિવ ક્ષેત્રની વાત કરીએ તો ચેરમેન છે વરાછા કોઓપરેટિવ બેંક લિમિટેડ સુરત, ડાયરેક્ટર અને એક્ઝિક્યુટિવ ચેરમેન છે આરાધના અર્બન બેંક કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ સુરત, ચેરમેન છે બેન્કિંગ કમિટી ઓફ સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ, ડાયરેક્ટર છે ધ સાઉથ ગુજરાત અર્બન કોઓપરેટિવ બેંક એસોસિએશનના. સોશિયલ એક્ટિવિટી એટલે કે સામાજિક ક્ષેત્રે જો વાત કરીએ તો મેનેજિંગ ટ્રસ્ટી જય જવાન નાગરિક સમિતિ સુરત, પ્રેસિડેન્ટ છે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત. અધર એક્ટિવિટી એટલે કે બીજા ક્ષેત્રની વાત કરીએ તો ચીફ વોર્ડન સિવિલ ડિફેન્સ સુરત, જેના થકી આજે આપણે રોડ સેફટી પર માહિતી મળવાની છે. ટ્રસ્ટી પ્રાયોસા પ્રતિષ્ઠાન આદિવાસી કલ્યાણ ડાંગ આહવામાં. તો આ જ રીતે જો એમના દરેક ક્ષેત્રનું પરિચય જો હું લંબાણથી આપવા જાઉં, દરેકે દરેક ક્ષેત્રને જો આવરી લઉં તો કદાચ એક કલાકનો વેબિનાર મારો જ થઈ જાય. એટલે ટૂંકમાં કાનજીભાઈ જે છે એ સુરત ક્ષેત્રમાં એટલે કે સુરત સિટીના દરેકે દરેક ક્ષેત્ર સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે અને એમના બિઝી શેડ્યુલમાંથી આજે આપણા માટે સમય કાઢીને અહીંયા ઉપસ્થિત છે. એ માટે સર તમારો ખૂબ ખૂબ આભાર કે તમે એક જ નાના ટેક્સ્ટ મેસેજથી અમારું ઇન્વિટેશન એક્સેપ્ટ કરીને આજે તમે અહીંયા ઉપસ્થિત છો. સો ઓન બિહાફ ઓફ સાર્વજનિક કોલેજ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી આઈ વેલકમ યુ સર, અને આ મંચ હું તમને સોંપું છું. થેન્ક યુ નિકેશભાઈ. સૌ મિત્રોને નમસ્કાર. કોરોનાએ ઘણું બધું બદલી નાખ્યું છે. કોરોનાએ માણસની જિંદગી બદલી છે, વે ઓફ લાઈફ બદલી છે, એજ્યુકેશન ટૂલ્સ બદલાણા છે, બિઝનેસ ટૂલ્સ બદલાણા છે, માણસની પ્રાયોરિટી બદલાણી છે. અને કદાચ આ એજ્યુકેશન ટૂલ્સના એક ભાગ રૂપે આજે આપણે વેબિનારમાં મળી રહ્યા છીએ. સેમિનાર રૂબરૂ પણ થઈ શકતા હોય
પણ મને એવું લાગે છે કોરોનાએ આપણને જે શીખવાડ્યું, અમે એક વસ્તુ આ વેબિનાર છે અને વેબિનારના માધ્યમથી આપણે અહીંયા આજે ઉપસ્થિત થયા છે. મને ખૂબ આનંદ થયો કે સૌથી જો બર્નિંગ ઇશ્યુ હોય ભારત દેશના આપણા, એમાંનો એક અકસ્માતથી થતા મૃત્યુ છે. અને એટલે જ રોડ સેફ્ટી અવેરનેસ માટે આજનો આ વેબિનારનું આયોજન થયું છે. સાર્વજનિક કોલેજ ઓફ એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીના એનએસએસ યુનિટ દ્વારા આજનો આ રોડ સેફ્ટી અવેરનેસનો આ વેબિનાર છે. માન્ય શ્રી નિકેશભાઈ શાસ્ત્રી અને સૌ વિદ્યાર્થી મિત્રો, આપ સૌને હું નમસ્કાર કરું છું. અને આવો સરસ મજાના વિષય માટે એનએસએસ યુનિટે આવું આયોજન કર્યું છે. તેમને બધાને અને એક યુવા પેઢી તરીકે તમે કોલેજમાં પ્રવેશી રહ્યા છો ફ્રેશર, અને તમને એક આવકારતા હોય એ રીતે નિકેશભાઈ અને એનએસએસની ટીમે આ રોડ સેફ્ટીની અવેરનેસ માટેની એક વિચાર ગોષ્ઠી આ વેબિનાર આયોજન કર્યું, એમાં તમે જોડાણા છો, એટલે હું તમને અભિનંદન પણ આપું છું. માણસે જિંદગીભર શીખતા જ રહેવું જોઈએ, દરરોજ શીખવું જોઈએ, કલાકે કલાકે શીખવું જોઈએ, એવી આ પરિસ્થિતિ એવો આ સિનારિયો છે. ત્યાં રોડ સેફ્ટી અંગે આપણે ચોક્કસ ઘણી બધી વાતો કરશું. આમ તો જ્યારે આ વેબિનારનું આમંત્રણ તમારા સુધી આવ્યું હશે, તમે અત્યારે જોડાણા પણ ખૂબ મોટી સંખ્યામાં તમે છો, તમને એવું થાય કે આ રોડ સેફ્ટી માટે અવેરનેસ પ્રોગ્રામ કરવાની ક્યાં જરૂર છે, તમે કદાચ આ વિષયને બહુ સામાન્ય ગણ્યો હશે. અને આપણે બધા ખૂબ સામાન્ય ગણીએ છીએ ને, એટલે જ આ ઇસ્યુ વધારે બર્નિંગ બની રહ્યો છે. આપણે બધું જાણીએ છીએ, હેલ્મેટ પહેરવી જોઈએ, સીટ બેલ્ટ બાંધવો જોઈએ, ઓવર સ્પીડમાં ગાડી હંકારવી ન જોઈએ, રોંગ સાઈડમાં ન જવું જોઈએ, બેદરકારીથી ડ્રાઇવિંગ કરવું ન જોઈએ, આ કોણ નથી જાણતો. આપણે બધું જાણીએ છીએ, પણ માણસ એક એવું પ્રાણી છે કે બધું જાણતો હોવા છતાં એ ઘોર બેદરકારી જીવનમાં રાખે છે, અને પરિણામે અકસ્માતો સર્જાય છે, લાખો લોકો વિકલાંગ બને છે, અને ઘણા બધા લોકોના જીવ જાય છે. આજના આપણા એક કલાકના વેબિનારમાં નિકેશભાઈ અને સૌ મિત્રો મારી એક લાઈન બરાબર સાંભળજો, રોડ સેફ્ટી અવેરનેસ માટેના આપણા એક કલાકના વેબિનારમાં આપણા કાર્યક્રમ પૂરો કરશું ત્યાં સુધી ભારતમાં 20 વ્યક્તિઓ કચડાઈને મરી ગયા હશે, અને સુરતમાં એક વ્યક્તિનો અકસ્માત, ગુજરાતમાં એક વ્યક્તિનો અકસ્માત થઈ ગયો હશે, મૃત્યુ પામ્યા હશે. આની ગંભીરતા આપણે સમજાય છે ખરી? માત્ર એક કલાક રોડ સેફ્ટી અવેરનેસની આપણે વાતો કરશું, એક કલાક દરમિયાન ભારતમાં 20 વ્યક્તિઓ અકસ્માતને કારણે મૃત્યુ પામ્યા હશે, અને ગુજરાતમાં પણ એક વ્યક્તિ અકસ્માતને કારણે મૃત્યુ પામ્યો હશે. એક કલાકમાં મૃત્યુનો દર અકસ્માતથી મૃત્યુ પામવાનો છે, આ સામાન્ય વાત નથી. આમ તો કોરોનાથી આપણે વાતની શરૂઆત કરીએ છીએ. કોરોનાના આ મહામારીમાં, કોરોનામાં અત્યાર સુધીમાં ગુજરાતમાં 3,731 વ્યક્તિના મૃત્યુ થયા છે. વિદ્યાર્થી મિત્રો, હું અમારી વાતની શરૂઆત આ વિષયની ગંભીરતા આપણે સમજાય, તમે કંઈક થિંકિંગ, કંઈક વિચારતા થાવ એવા આશયથી હું તમને એક આ માહિતી તમને વધુ એક્ટિવ ને વધુ મોટિવેટ કરવાનો મારો ભાવાર્થ છે. ગુજરાતમાં કોરોનાને કારણે અત્યાર સુધીમાં 3,771 મૃત્યુ ગઈકાલ સાંજ સુધીમાં થયા છે. પણ 2019માં ગુજરાતની અંદર 7,428 વ્યક્તિઓ અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. તમે રાઉન્ડ ફિગરની વાત કરો તો પણ ગુજરાતમાં દર વર્ષે 7,000 થી 8,000 લોકો અકસ્માતને કારણે મૃત્યુ પામે છે. આ કોરોનાની મહામારી મોટી છે કે લોકોની બેદરકારી થતા અકસ્માતનો આ ભય મોટો છે? એટલી જો ગંભીરતા સમજાય જાય તો મને એવું લાગે છે કે આ સ્કેડના આ એનએસએસ યુનિટ દ્વારા યોજાયેલો આ રોડ સેફ્ટી અવેરનેસનો પ્રોગ્રામ આપણા માટે ખૂબ મહત્વનો બની રહે. બસ આ ખૂબ મહત્વની વાત છે. મેં શરૂઆતમાં નિકેશભાઈ સાહેબને વાત કરી કે ખૂબ સારું થયું કે આવી વાત માટે, આવા વિચારો માટે આપણે વિદ્યાર્થીને જાગૃત કરવાનો આ નમ્ર પ્રયાસ કર્યો છે. આમ પણ એનએસએસ રાષ્ટ્રીય સેવા વિભાગ જે આખો એનએસએસ છે સ્કીમ યોજના,
એનો આશય પણ યુથને તૈયાર કરવાનો છે, યુવાનોને તૈયાર કરવાનો છે, ભારતના સારા નાગરિકો તૈયાર કરવાનો છે, સેવાભાવીમાં સેવાભાવી પ્રવૃત્તિમાં રસ લેતા કરવાનો છે અને આવી અવેરનેસ માટે યુવાનો જાગે એવા આશયથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. એટલે મારે ગંભીરતા એટલી જ કહેવાની છે કે કોરોનાથી ગુજરાતમાં એક વર્ષમાં નહીં મૃત્યુ પામે એના કરતા અકસ્માતમાં આપણે એના કરતા વધુ વ્યક્તિના મૃત્યુ પામ્યા છે. હા, સુરતમાં અત્યાર સુધીમાં કોરોનાને કારણે 1013 જેટલા વ્યક્તિ મૃત્યુ પામ્યા એવો સરકારી આંકડો કહે છે. અને અકસ્માતમાં સુરતમાં દર વર્ષે લગભગ 300 વ્યક્તિ, એવરેજ અઠવાડિયાના 6 વ્યક્તિ કચડાઈને મરી જાય છે. જ્યારે શાળા કોલેજો શરૂ હોય ત્યારે અઠવાડિયામાં 2 વિદ્યાર્થીઓ, અશાશ્વત વિદ્યાર્થીઓ, દર અઠવાડિયે 2 વિદ્યાર્થીઓ કચડાઈને મરી જાય છે આપણા સુરતમાં. અને એટલે જ તમને બધાને આ કોલેજો શરૂ થાય એ પહેલા આ NSS વિભાગ દ્વારા તમને એક જાગૃત, એક અવેર કરવા માટેનો આ નમ્ર પ્રયાસ છે. ગુજરાતમાં 20 વ્યક્તિ દરરોજ મળતા કલાકની એક એવરેજ આવી. આ પણ ગંભીર છે, આપણા આખા દેશની વાત છોડો. આમ તો દુનિયામાં દર વર્ષે 10 લાખ લોકો મરે છે. આ રાષ્ટ્રીય બ્યુરોના આંકડાઓ છે. દુનિયામાં દર વર્ષે 10 લાખ લોકો મરે છે. ભારતમાં દર વર્ષે 5 લાખ અકસ્માત થાય છે અને 1.5 લાખ વ્યક્તિ મરે છે. અને આવડો મોટો અકસ્માતનો ખૂબ વિશાળ આંકડાઓ હોય ત્યારે આપણે મનોમંથન કરવાની જરૂર છે કે આમાં કયો દોષ છે. કોરોનાની રસી તો શોધાશે પણ આ અવેરનેસ નહીં આવે, જાગૃતિ નહીં આવે તો અકસ્માતથી થતા મૃત્યુને કોઈ અટકાવી શકશે નહીં. આ બહુ ગંભીર બાબત છે અને ગંભીર બાબતના વિષય સાથે આપણે આ ચર્ચા કરી રહ્યા છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો તમે જો શોધશો તો આંકડાઓ બધા તમને મળવા પાત્ર છે. વર્ષ 1900-2000માં આ ગુજરાતમાં લગભગ 16,531 અકસ્માતો થયેલા ઓન પોલીસના રેકોર્ડ પ્રમાણે અને એમાંથી 7,428 વ્યક્તિના મૃત્યુ થયા છે. આંકડો જ આપણને કેટલી ભયાનકતા, અકસ્માતોને કારણે કેટલા બધા પરિવારોમાં મૃત્યુ આવતા હશે, સ્વજનો ગુમાવતા હશે એ તમને સમજી શકો છો. હવે મારે મૂળ વાત કરવી છે. દર વર્ષે ગુજરાતમાં 7,428 વ્યક્તિઓ એવરેજ 7-8 હજાર વ્યક્તિઓ મૃત્યુ પામે છે. એ મૃત્યુ કેવા અકસ્માતમાં મૃત્યુ પામે છે, કયા કારણોસર લોકો મૃત્યુ અકસ્માતમાં પામે છે, અકસ્માત કેમ થાય છે, એના સૌથી મહત્વનું કારણ હોય તો ઓવર સ્પીડ અને ઓવરટેક, બે દરકારી ભર્યું ડ્રાઇવિંગ, બસ આ જ કારણ છે. ઓવર સ્પીડ, ઓવરટેક કરવું અને બે દરકારી ભર્યું ડ્રાઇવિંગ, આ બે કારણો છે. અને મને એવું લાગે છે કે એ અવેરનેસથી, જાગૃતિથી આપણે બધું જ દેશનું યુવાધન આ બાબતમાં અવેર થાય, જાગૃત થાય, આની ભયાનકતા સમજી શકે, પોતે જ નહીં બીજા વ્યક્તિને પણ આ દિશામાં સમજાવે, અને જો આપણે બરાબર અવેર થઈએ, રોડ સેફ્ટી અવેરનેસ આ પ્રોગ્રામનો આશય જ એ છે કે અકસ્માત થવાના કારણોમાં ઓવર સ્પીડ છે, બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ છે, એટલું પણ જો યુવા મિત્રો સમજી જાય તો મને એવું લાગે છે અકસ્માતના મૃત્યુ, ટોટલ અકસ્માતને આપણે ઘટાડી શકીએ એમ છીએ. એટલે આજનો અવેરનેસ માત્ર વાતો નથી, જો સમજી શકાય તો બહુ મોટું યોગદાન આજ સોસાયટી, સમાજ માટે, રાજ્ય માટે આપણે આપી શકીએ એમ છીએ. હજી હું તમને આ બ્યુરોના આંકડાની થોડી નીકળી, બહુ સમજવા જેવું છે. આ ગણિત કદાચ તમે મને આ વિષય ન આપ્યો હોત અને મેં આના વિશે જાણવાની કોશિશ ન કરી હોત તો મને કદાચ આ ફેક્ટ, હકીકત સમજી શક્યા ન હોત. આજે 7,000 વ્યક્તિઓ 2019માં મૃત્યુ પામ્યા છે અકસ્માતને કારણે. એ 7,400 સમથિંગ જે આંકડો છે એ મૃત્યુના આંકડાઓમાં જ્યારે એનો બરાબર એસેસ કરવામાં આવ્યું તો ઓવર સ્પીડને કારણે 55% અકસ્માત હતા. જે અકસ્માતની લગભગ 16,000 જેવા અકસ્માત થયા, 7,400 જેવા મૃત્યુ પામ્યા, એમાં 50% અકસ્માતો માત્ર ને માત્ર ઓવર સ્પીડ, વધારે પડતી ગતિને કારણે થયા છે. આ અકસ્માત આપણે અટકાવી ન શકીએ. આ સેમિનાર અવેરનેસ વેબિનારનો આશય એ છે કે તમને સ્ટોપ થવો જોઈએ. યસ,
આટલા બધા અકસ્માતમાં 50% ઉપરાંતનું કારણ 55.7% છે, એટલે 50% ઉપરનું કારણ માત્ર ઓવરસ્પીડ છે. આજથી આપણું એક્સિલેટર થોડુંક ડાઉન રહે તો આપણે 50% અકસ્માતો ઘટાડી શકાય એમ છે. અને આ વાત માત્ર તમારા સુધી નહીં, તમારા પરિવાર મિત્ર સુધી પહોંચાડીને આપણે અકસ્માત માટે જેટલી કાળજી લઈ શકાય એટલા મોતને આપણે અટકાવી શકીએ. બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ, ગમે તે રીતે ડાયવર્ઝન કરવું, ગમે તે રીતે ગાડી ચલાવી, બીજાને અથડાઈ જવું, આપણે અથડાઈ જવું, પરિણામે મૃત્યુ થાય, બેદરકારી ભર્યા ડ્રાઇવિંગના 27.5% અકસ્માત તો બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ. ડ્રાઈવરે ધ્યાન રાખ્યું હોત તો 27% અકસ્માતો ઘટાડી શક્યા હોત. ડ્રાઈવરે ધ્યાન રાખીને ઓવરસ્પીડમાં ગાડી ચલાવી ન હોત તો 55% વધુ અકસ્માતો ઘટાડી શક્યા હોત. અને આમ કુલ અકસ્માતના 83% અકસ્માતો આ બે કારણોથી ઘટાડી શક્યા હોત તો મૃત્યુ પણ આપણે બધાથી ઓછા કરી શક્યા હોત. આ વાત સામાન્ય નથી. અને એટલે જ આ વિષયને મારે તમને ગંભીરતા કરતો ગંભીરતા, આ વિષયની મહત્વતા કરતો મહત્વતા, આ વિષયને સમજવાની જરૂર છે. ભારત દેશના નાગરિક તરીકે આ દેશના ભવિષ્યનો આધાર તમારા ઉપર છે. આ દેશ કેટલો સુખાકારી અનુભવશે, આ દેશના યુવાનો કેટલી પ્રગતિ કરશે, આ દેશમાં કેટલાય કચડાઈને મરી જશે અને પરિણામે 5 લાખ લોકો ભારતમાં દર વર્ષે અકસ્માતને કારણે વિકલાંગ બને છે. અને વિકલાંગના એ જિંદગી કેવી હોય આપણે સમજી શકીએ છીએ. આ બધી પરિસ્થિતિનો આધાર તમારી જાગૃતિ ઉપર છે. મારે ને કેશભાઈ એક બીજી પણ આ નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોએ જે આંકડા આપ્યા છે એ આમ ખૂબ આપણને આ નવું જાણવા મળે. ખૂબ આપણને એમ થાય કે હશે આવું હશે, આપણે બધા એવું માનતા હશો. અને આ વેબિનારમાં જોડાયેલા મારા તમામ વિદ્યાર્થી મિત્રો, તમે કોલેજમાં પગ દઈ રહ્યા છો, એક કોલેજ લાઈફ જીવવાની તમે શરૂઆત કરી રહ્યા છો, ત્યારે એ બાબત તમે ભણજો, તમારી કારકિર્દીને બેસ્ટ બનાવજો. પણ એક જીવન એ બહુ અગત્યનું છે, આપણી લાઈફ સલામત રહે ખૂબ અગત્યની છે. અને એટલે તમારા મનમાં એવું હશે કે સાહેબ રહેવા દો ને, આ બધી વાતો અકસ્માતની વાતો આ શહેરમાં બેઠા બેઠા ક્યાં કરવાની જરૂર છે. અકસ્માત તો હાઈવે પર થાય, અકસ્માત ટ્રકમાં થાય, અકસ્માત બસમાં થાય, અકસ્માત મોટા હેવી વાહનોમાં થાય, સુરતમાં ક્યાં થાય. બસ અહીંયા જ આપણે મોટી ભૂલ કરીએ છીએ. મને એવું લાગે છે કે બેદરકારી જે છે એનું કારણ જ આ છે કે આપણે એનો જે વિશ્લેષણ હોય એને બરાબર સમજતા નથી, એટલે ગંભીરતા આપણને આવતી નથી, પરિણામે આપણે વધુ એક્ટિવ અવેર થતા નથી. જે અકસ્માતોમાં 16,000 અકસ્માત થયા ગુજરાતમાં 2019ને જ આપણે આધાર લઈએ છીએ, 7,400 વ્યક્તિ મૃત્યુ પામ્યા. એ મૃત્યુ પામ્યા એમાં કયું વાહન ચલાવતા હતા અને મૃત્યુ પામ્યા એનો જ્યારે સર્વે થયો ત્યારે ખૂબ ચોંકાવનારો હતો કે અકસ્માતમાં મૃત્યુ પામનારમાં 38% ટુ વ્હીલરમાં હતા, 38% ટુ વ્હીલરમાં હતા, બસમાં ટ્રકમાં નહીં. એટલે ટુ વ્હીલર ચલાવનાર જો સ્પીડને ધ્યાનમાં રાખે, ટુ વ્હીલર ચલાવનાર બેદરકારી ન રાખે તો આપણે 38% અકસ્માતો ઘટાડી શકીએ એમ છીએ. અકસ્માતો નેશનલ હાઈવે પર નહીં, અકસ્માતો શહેરની વચ્ચે પુષ્કળ થાય છે. અને એટલે મને એક વખત બહુ દુઃખ થયેલું, શરૂઆતમાં BRTS શરૂ થયો, આપણા માન્ય દક્ષેશભાઈ ઠાકર આપણા કુલપતિ હતા, કોલેજની ખૂબ બધી પ્રવૃત્તિઓ થતી હતી ત્યારે અમે એક સ્ટેજ ઉપર અમે જ્યારે શેર કરતા હતા ત્યારે અમે ચિંતા વ્યક્ત કરી કે આ સુરતમાં લોકોને કંઈક થવું જોઈએ. દર અઠવાડિયે 3 વિદ્યાર્થીઓ BRTSની બચમાં કચડાઈને મરી જતા તેવું 6 મહિના સુધી ચાલે છે. આ સામાન્ય વાત નથી. એટલે અકસ્માતો નેશનલ હાઈવે પર નહીં, અકસ્માતો શહેરોમાં વધુ થાય છે, અકસ્માતો ટ્રકમાં નહીં, અકસ્માતો ટુ વ્હીલરમાં થાય છે. 38% અકસ્માતો ટુ વ્હીલરમાં હતા, ટ્રકના માત્ર 14.6% હતા, કારના અકસ્માત 10% હતા, બાકી બધા અધર્ષ હતા. એટલે અકસ્માતો મોટા વાહનો નહીં, અકસ્માતને મરવાના વધુ સંજોગો ટુ વ્હીલ ચલાવતા હોય ત્યારે થાય છે. એટલું જો મગજમાં આવી જાય તો તમારું એક્સિલેટર ઓટોમેટિક કાબુમાં આવી જાય. હજી એક બીજી
આપણા બધાના લોકોમાં એક બહુ મોટી માન્યતા છે, તમે બધા કદાચ આવું વાતો સાંભળતા હશો, બહારગામ જવું હોય તો કે રાતે ડ્રાઇવિંગ નથી કરવું, રાતે બહુ જોખમ, રાતે હાઈવે પર અકસ્માતના સંજોગો વધી જાય એવું આપણે માનીએ છીએ. પણ સાચી વાત, 2019માં ગુજરાતમાં થયેલા 16,000 અકસ્માત ને 7,000 જેટલા મૃત્યુ પામ્યા એની જો ટકાવારી ગણીએ તો સાંજે 6-10 ની વચ્ચે 20-21% અકસ્માતો થયા છે. આ બહુ સમજવા જેવું છે. સાંજે 6-10 ની વચ્ચે, સાંજના સમયે નોકરીથી છૂટવાનો સમય, કોલેજ શાળાથી ઘરે આવવાનો સમય, દરેક વ્યક્તિ પોતાના ઘર તરફ દોડતો હોય અને ત્યારે જે અકસ્માત સર્જાયા છે એ વધુમાં વધુ 20% અકસ્માત સાંજે 6-10 ના સમયમાં થયા છે. અને માત્ર 10.38 એટલે લગભગ 11% એ વહેલી સવારે રાત્રે 1 થી સવારના 6 સુધીમાં થયા છે. એટલે રાત્રે વધુ અકસ્માત થાય છે એ બહુ માનવાનું નથી. અકસ્માત તો 6 થી 10માં વધુ થાય છે. હાઈવે પર અકસ્માત વધુ નથી થતા, શહેરોમાં વધુ અકસ્માત થાય છે. આ વસ્તુ જો સમજાય તો મને એવું લાગે છે કે આપણે ખૂબ સારી રીતે આ અકસ્માત થતા મોતને આપણે અટકાવી શકીએ છીએ. ગુજરાતમાં જે 7,400 મૃત્યુ પામ્યા ગયા વર્ષે 2019માં, એમાં સૌથી વધુ અમદાવાદમાં 439 વ્યક્તિ મૃત્યુ પામ્યા હતા, સુરતમાં લગભગ 300 વ્યક્તિ મૃત્યુ પામ્યા, એટલે દરરોજનો એક વ્યક્તિ અકસ્માતને કારણે સુરતમાં મૃત્યુ પામે છે. આને આપણે ઘટાડી ન શકીએ, આપણે ઘટાડી શકીએ. એનએસએસમાં જોડાઈ, આમ તો સાહેબ એનએસએસની પ્રવૃત્તિ શરૂ થવાનું જો કોઈ કારણ સમજે, વિદ્યાર્થીઓને એનું વ્યક્તિત્વ ઘડવા માટે, વિદ્યાર્થીઓને જાગૃત નાગરિક બનાવવા માટે આ એનએસએસ આ યોજના છે અને એના અંતર્ગત આપણે આ કાર્યક્રમ યોજીએ છીએ, ત્યારે આ બધા ફિગર આપણને ખબર હોવી જોઈએ કે સુરતમાં દરરોજ એક વ્યક્તિ કચડાઈને એવરેજ મૃત્યુ પામે છે, એને આપણે ઘટાડવાની કોશિશ કરવી જોઈએ. આ માનવ જિંદગી બહુ મૂલ્યવાન છે. જેના પરિવારથી પરિવારમાં મૃત્યુ પામે છે ને, એને ખબર હોય છે કે ગયા પછી ખોટ કેવડી મોટી પડે છે. કમાનાર વ્યક્તિ મૃત્યુ પામે છે ને, તેનો પરિવાર નોંધારો થાય છે, એના બાળકોનું ભવિષ્ય એ ધુંધળાઈ જાય છે. એટલે અકસ્માત ઘટાડવા માટે આપણે પ્રયાસ કરવો જોઈએ. રાજકોટમાં 170, વડોદરામાં 128, આમ 4 મોટા શહેરોમાં 7,000 માંથી લગભગ 14% જેવા અકસ્માત થયા છે, બાકી બધા ગામડાઓમાં, હાઈવે પર વગેરે જગ્યાએ. એટલે અકસ્માત માટેની આ વાત બધાએ સમજવાની જરૂર છે. આમ તો સારી વાત એક છે કે ભારતના અકસ્માત માં વધુ મૃત્યુ પામતા ટોપ 10 શહેરોમાં ગુજરાતનું એક પણ શહેર આવતું નથી. ગુજરાત કરતા યુપી, પંજાબ, બિહાર આ રાજ્યોમાં અકસ્માતનું પ્રમાણ વધારે છે, મૃત્યુનું પ્રમાણ પણ વધારે છે. એ રાજ્યોની કમ્પેરિઝનમાં ગુજરાત સારું છે અને બીજા રાજ્યોના શહેરો ટોપ 10માં આપણે નથી આવતા, એટલી સારી બાબત છે. આખી દુનિયામાં જે અકસ્માતને કારણે મૃત્યુ પામે છે એમાં સૌથી વધુ ચાઇના અને બીજા નંબરમાં ભારત આવે છે, કારણ કે બંને દેશોમાં વસ્તી વધારે છે. જે દેશમાં વસ્તી વધારે હોય, વાહનો એટલા બધા હોય અને યુવા ધન પોતાની રીતે ગાડી ચલાવતા હોય, એટલે અકસ્માતો વધી રહ્યા છે. એટલે જાગવાની જરૂર છે. એનએસએસની આ બહુ મહત્વની આ પ્રવૃત્તિ છે કે યુવાનોને અવેર કરીએ, યુવાનોને જાગૃત કરીએ, એની પર બ્રેક લાગે, એ વધુ જાગૃત થઈને ગાડીને સલામત રીતે ચલાવે તો મને એવું લાગે છે કે આપણે ખૂબ આ અકસ્માતનો દર ઘટાડી શકશું. આમ જો ગણીએ તો આખી દુનિયામાં જે વાહનો છે એના 1% વાહનો ભારત પાસે છે. આખી દુનિયામાં કુલ વેહિકલ્સ, ટુ વ્હીલથી માંડીને ટ્રક, બસ, કુલ વેહિકલ જે છે એના 1% ભારતમાં છે, પણ આખા દુનિયામાં જે અકસ્માત થાય છે એના 10% અકસ્માત ભારતમાં થાય છે. આંકડાઓને સમજો. તમે એક અનુસ્નાતક, સોરી સ્નાતક કોલેજમાં અભ્યાસ કરવા જઈ રહ્યા છો, તમે જાગૃત નાગરિક બનવા જઈ રહ્યા છો, ત્યારે આ બધા પાસાઓ
તમને ખબર હોય, તમે ગમે ત્યાં વ્યવસાય કરો, ગમે ત્યાં બિઝનેસ કરો, જોબ કરો, ત્યારે એક જવાબદાર નાગરિક બનીને ખૂબ સારું કામ કરો, ત્યારે આ બાબત ખબર હોવી જોઈએ કે ભારતમાં વાહનોને કારણે અકસ્માત વધુ નથી, તો દુનિયામાં 10-1% જ વાહનો ભારતમાં છે, તો કુલ અકસ્માતના 1% જ અકસ્માત થવો જોઈએ. પણ દુનિયાના 1% વાહનો આપણી પાસે હોવા છતાં દુનિયાના કુલ અકસ્માતમાં 10% અકસ્માત ભારતમાં થાય છે, એનો અર્થ એવો થયો આપણે પ્રોપરલી સારી રીતે વાહનને હંકારતા નથી. ઘણા બધા કારણો છે અને શું ધ્યાનમાં રાખવું એ આપણે વાત કરશું, પણ મારે તમને આ કમ્પેરિઝન કરવી હતી. ત્યારે આ રોડ સેફ્ટી અવેરનેસ સ્કેટના એનએસએસ વિભાગે આ કાર્યક્રમ આયોજન કર્યું છે, ત્યારે તમે બહુ સામાન્ય ન લેશો, આ સામાન્ય વાત પણ નથી, જીવનની બહુ મહત્વની વાત છે અને તમે બીજાને બહુ સારી રીતે કહી શકો એટલા માટે પણ આ કાર્યક્રમ રાખ્યો છે. માત્ર હેલ્મેટ અને સીટ બેલ્ટ બધા બાંધે તો 50% અકસ્માતમાં થતા મૃત્યુને આપણે રોકી શકીએ છીએ. આ વાત કોઈને ગળે ઉતરે છે ખરી, સમજીએ છીએ બધું, અને હવે તો આપણે કહીએ છીએ માસ્ક પહેરો, ડિસ્ટન્સ જાળવો, કારણ કે કોરોના સામે લડવા માટે એક જ ઉપાય છે એમ. હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ બાંધો અને આપણે મૃત્યુથી અકસ્માતથી થતા મૃત્યુ 50% આપણે અટકાવી શકીએ એમ છીએ. આ જનજાગૃતિ કોણ ફેલાવશે? આ તો મહામારી હતી અને એટલે આખી દુનિયા મહામારી હતી, એટલે આખો દેશ અવેર થઈને આ કોરોનાના સામે જંગ લડવા માટે તમને વધુ જાગૃત કરવા માટે આ માસ્ક ડિસ્ટન્સ ના કાયદા બનાવ્યા અને લોકોને આ કોરોનાથી બચવાનો પ્રયાસ કર્યો. પણ 3700 કોરોનાથી ગુજરાતમાં હજુ મૃત્યુ પામ્યા છે, પણ 2019માં 7400 અકસ્માતને કારણે લોકો મૃત્યુ પામ્યા છે. આ માણસની જિંદગી નહોતી, કોરોનામાં મૃત્યુ પામે માણસ અને અકસ્માતમાં મૃત્યુ પામે માણસ નથી. આ માણસનું વેલ્યુ જો સમજાય તો મને એવું લાગે છે કે આપણે આ રોડ સેફ્ટી માટે લોકોને સમજાવવા ન પડે. આમ તો 1994 આ સીટ બેલ્ટ ફરજિયાત બાંધવા માટેનો કાયદો આવ્યો, પણ 10% પણ સીટ બેલ્ટ હજુ પણ ભારતમાં બાંધતા નથી, જેનાથી મૃત્યુના 50% કાર અકસ્માતમાં આપણે મૃત્યુ અટકાવી શકીએ છીએ, પણ એ હજુ જોઈએ તેવી કાળજી નથી. માત્ર આ રોડ સેફ્ટી અવેરનેસ વેબિનાર છે, આપણે 3 વસ્તુ જો સમજીએ તો આપણે કેટલું બધું આ રાષ્ટ્રને આ સોસાયટીને યોગદાન આપી શકશું. આપણે ટુ વ્હીલર ચલાવતા હોઈએ તો હેલ્મેટ હંમેશા પહેરીએ, કારણ કે એના કારણે અકસ્માત થાય તો મૃત્યુ અટકાવી શકાય છે 50%થી વધુ, આમ તો 80% સુધી અભ્યાસ એવું કહે છે. સિટી વિસ્તારમાં ટુ વ્હીલર પરથી પડી જવું, ડિવાઈડર સાથે અથડાઈ જવું, રોડ સાથે અથડાઈ જવું, બીજા વાહનો સાથે અથડાઈ જવું, પણ જો એને હેલ્મેટ પહેરી હોય તો 80% આ ચલાક ચાલક બચી જાય છે અને 20% મૃત્યુ પામે છે. હેલ્મેટ પહેરવી જોઈએ, સીટ બેલ્ટ બાંધો તો 50-45% ની વચ્ચેનો આંકડો બચી જાય છે, આપણે બાંધતા નથી એટલે મૃત્યુ પામ્યા છે. અને ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ. હવે ટ્રાફિકના નિયમોની આપણને ક્યાં ખબર નથી, ઘણી જગ્યાએ બોર્ડ માર્યું હોય કે આ સ્પીડ લિમિટ છે, આપણે પાલન નથી કરતા. આ રોંગ સાઈડ છે, પાલન નથી કરતા. નો એન્ટ્રી છે, પાલન નથી કરતા. 4 રસ્તા પર સિગ્નલ રેડ, યલો અને ગ્રીન થાય એની આપણે દરકાર નથી કરતા. ગમે તે રીતે વાહનો ચલાવીએ છીએ અને પરિણામે અકસ્માતો થાય છે અને આપણી અમૂલ્ય જિંદગી આપણે ગુમાવીએ છીએ. મને એવું લાગે છે કે આપણા ભારતના પ્રથમ આઈપીએસ અધિકારી કિરણ બેદી, વર્ષો પહેલા ટીવી પર કોઈ પ્રોગ્રામ હતો અને એમાં કિરણ બેદીએ બહુ સરસ મને 3 E વાત કરેલી, રોડ સેફ્ટી માટે 3E 3E જો આપણે સમજીએ તો રોડ અકસ્માત અને એના થતા મૃત્યુ માટે આપણે ઘણું બધું કરી શકીએ એવા બહુ મોટા અધિકારીઓ દેશભરના દિલ્હીમાં ભેગા થતા અને એમાં એના રોડ સેફ્ટી માટે 3E સમજાવ્યા હતા.
અકસ્માત થવાના કારણોમાં માણસની બેદરકારી છે એ ઉપરાંત બીજા પણ પાસાઓ છે, બીજા પણ ફેક્ટરો છે. એટલે માણસ કાળજી રાખે તો 50-70% અકસ્માત અટકી શકે, મૃત્યુ અટકી શકે. પણ 30% હજી અકસ્માત થાય છે એને પણ આજે 3 એ સમજાઈ જાય તો હજુ આપણે એને કાબુમાં લાવી શકીએ. આ બહુ ફેક્ટ સરસ કીધી. અને એટલે મને એવું લાગ્યું કે તમે એન્જિનિયરિંગ કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થી છો, તમે દેશનું એક બુદ્ધિધન છો, દેશનું એક ભવિષ્ય છો, સારા નાગરિક બનીને દેશનું તમે ખૂબ સારું કામ કરશો, પ્રગતિ કરાવશો, ત્યારે તમને આ 3 ઈની ખબર હોવી જોઈએ. અકસ્માત થવાના કારણોમાં એક પહેલો ઈ રોડ એન્જિનિયરિંગ, ટ્રાફિક એન્જિનિયરિંગ બહુ ગહન વિષય છે. રોડ યોગ્ય રીતે બનેલા હોય, એ નિયમો પ્રમાણે બનેલા હોય તો અકસ્માત ઓછા થાય. ટ્રાફિક એન્જિનિયરિંગ, ટ્રાફિક કેટલું ક્યાં પ્રમાણમાં કઈ રીતે જાય છે, જો એનું એન્જિનિયરિંગ સમજવામાં આવે, એના આધારે સર્કલ બને, એના આધારે 3 રસ્તા 4 રસ્તા બને, ટ્રાફિકનું ડાયવર્ઝન થાય. આ રોડ એન્જિનિયરિંગ અને ટ્રાફિક એન્જિનિયરિંગ, એન્જિનિયરિંગનો આ ઈ જો પ્રોપરલી અમલ કરવામાં આવે તો રોડ ઉપર થતા અકસ્માતોને ઘટાડી શકાય છે. આપણે ઘણી વખત કહીએ કે ત્યાં અકસ્માતો ખૂબ થાય છે, તો એક જગ્યાએ ખૂબ અકસ્માત થતા હોય તો સમજવાનું કે રોડ એ પ્રકારે બનેલો છે કે ત્યાં અકસ્માત થાય છે. આમ રોડ એન્જિનિયરિંગ એક પાસું. પણ બીજો ઈ, સેકન્ડ ઈ, એ બહુ મહત્વનો છે, તમને અને આપણે બધાને લાગુ એ પડે છે, એજ્યુકેશન. આ રોડ એન્જિનિયરિંગનો મુદ્દો છે પણ અવેરનેસ લાવવા માટે એજ્યુકેશન સિસ્ટમ માં આપણે બાળકોને, વાલીને આ રોડ અકસ્માત, રોડ સેફ્ટી અંગે બરાબર સમજાવીએ છીએ ખરા? વિદ્યાર્થીઓ બરાબર જાગૃત થાય છે ખરા? પ્રોપરલી એજ્યુકેશન અપાય છે ખરું? આપણા ટેક્સ્ટ બુકમાં આ રોડ સેફ્ટી અંગેના કોઈ લેસન્સ છે ખરા? લેસન છે તો માત્ર પાસ થવા માટે જ વિદ્યાર્થી ગોખે છે, કે પ્રેક્ટિકલી શહેરમાં શાળા કોલેજો એને અવેર કરવા માટે બાળકોને તૈયાર કરે છે ખરા? આ એજ્યુકેશન જો બરાબર અપાય તો મને એવું લાગે છે કે અત્યારે જે ભારતની પરિસ્થિતિ થઈ છે, અરે મિત્રો, આ યુવાનોનો દેશ ભારત છે. આપણે પ્રગતિ ન કરી શક્યા, મહાસત્તા બની ન શક્યા, અને હવે બનવાની શક્યતા પણ નથી, એ આરે આપણે આવીને ઉભા છીએ. અને એમાં સૌથી મહત્વનું હોય તો આપણું યુવા ધન છે. ખૂબ ઓછા વ્યક્તિને બાદ કરતા મોટા ભાગનું આપણું આ યુથ એ દિશાવિહીન છે, અવેર નથી રાષ્ટ્ર માટે કે ખુદ પોતના પોતાના ફાયદા માટે વિચારી શકે એવું વિઝન નથી. પરિણામે આ દેશની હાલત છે. અને એટલે જ સેકન્ડ ઈ જે છે, એજ્યુકેશન, ટ્રાફિક અવેરનેસ, રોડ સેફ્ટી. અરે પોતાની જિંદગીનો તો મહત્વ સમજો. હું બચી શકું જો સ્પીડમાં ગાડી ન ચલાવું તો, હું બચી શકું બેદરકારી પ્રમાણે ગાડી ન ચલાવું તો, હું બચી શકું હેલ્મેટ પહેરું તો, હું બચી શકું સીટ બેલ્ટ બાંધું તો, હું બચી શકું કોઈ ડ્રગ કે દારૂ પીને ગાડી ન ચલાવું તો. આટલું જો સમજાઈ જાય તો તમારી જિંદગી સલામત, તમારા પરિવારનો આધાર સલામત, અને આ રીતે સોસાયટી બધી અવેર થાય તો દેશ સલામત. આવી વસ્તુ યુવાનો પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. અને એટલે આ NSS દ્વારા આ વેબિનારનું ખાસ આયોજન કરીને તમે કોલેજના પાઠ તો પછી ભણશો, પહેલા તમને અવેરનેસ, ટ્રાફિક અવેરનેસ માટેના આ પાઠ ભણાવવાનો આ પ્રયાસ છે. અને ત્રીજો ઈ, રોડ એન્જિનિયરિંગ પહેલો ઈ, એજ્યુકેશન બીજો ઈ, અને કિરણ બેદીએ ત્રીજો ઈ જે પોતાના અધિકારીઓ સાથે વાત કરતા હતા, એન્ફોર્સમેન્ટ, કાયદાનું અમલીકરણ. હેલ્મેટ પહેરવો કાયદો છે, સીટ બેલ્ટ બાંધવો ફરજિયાત કાયદો છે, રોંગ સાઈડમાં ગાડી ચલાવે તો કાયદો છે, દારૂ પીને ગાડી ચલાવે તો કાયદો છે, ડ્રાઇવિંગ લાયસન્સ વગર ગાડી ચલાવે તો કાયદો છે. પણ આ કાયદાનો અમલ કઈ રીતે થાય છે, અમલ થાય છે તો લોકોમાં એની શું અસર થાય છે? મેં તો સુરતના પોલીસ અધિકારીઓને બહુ સહજ ભાવે કાર્યક્રમમાં કીધેલું કે હેલ્મેટ ન પહેર્યું હોય
અને એની પાસેથી દંડ ઉઘરાવવામાં આવે છે, એન્ફોર્સમેન્ટનું કામ છે દંડ કરો, પણ મને તો એવું લાગે છે કે હેલ્મેટ પહેરે એમાં પોલીસને રસ નથી, પૈસા ઉઘરાવવા એમાં પોલીસને રસ છે. આ વાત ખોટી છે. દંડ લઈએ તો પણ એને સમજાવી જવું જોઈએ કે હું જો કાયદાનું પાલન કરું તો મારા દંડ ન ભરાય, માત્ર ઉઘરાવવા ઉભા હોય એવું લાગે છે. એટલે પોલીસને લોકો હેલ્મેટ પહેરે એમાં રસ નથી, અમારા કલેક્શનનો આંકડો ટાર્ગેટ પૂરો કરે એમાં રસ છે. એન્ફોર્સમેન્ટ, સીટ બેલ્ટ બાંધો નહીં તો તમને દંડ થાય, પણ છતાં કોઈ સીટ બેલ્ટ બાંધતું નથી કે ભારતમાં દંડ ભરો ચાલતા થાવ, મામૂલી દંડ ભરો ચાલતા થાવ. અને આ પ્રકારે આખું અમલીકરણ થાય છે. એટલે આ ટ્રાફિક, આ રોડ સેફ્ટી માટે જોઈએ તેવું એન્ફોર્સમેન્ટ, એનું અમલીકરણ થતું નથી. આ ત્રણ ઈને કારણે મને એવું લાગે છે કે આ રોડ સેફ્ટી બહુ મહત્વનું એનો અસર કરે છે અને આપણે સમજવું જોઈએ. હવે આપણે ઝડપથી, કારણ કે 10-15 મિનિટ હવે મારી પાસે છે, આપણે મૂળ મુદ્દા પર આવું છે. આ મહત્વ સમજાયું, એના થોડાક આ મહત્વના મુદ્દાઓ સમજાવ્યા. હવે આપણે, તમે બધા સમજો છો, મેં શરૂઆતમાં કીધું કે આપણે બધું જાણીએ છીએ, છતાં બે દરકાર છીએ. અને એ મહત્વ માટે મેં શરૂઆતમાં તમને આંકડા આપ્યા, એનું મહત્વ સમજાવ્યું. હવે આપણે જોઈએ કે અકસ્માતના મુખ્ય જે કારણો છે સિવાયના કયા રીઝન, કયા કારણોથી આ અકસ્માતો વધે છે, લોકો વધુ બેદરકાર શું કરવા થાય છે, કેમ કોરોનામાંથી બચવા માસ્ક પહેરે છે પણ અકસ્માતથી બચવા હેલ્મેટ નથી પહેરતા, શું કરવા કોરોનાથી ડિસ્ટન્સ રાખે છે પણ વાહનોમાં પાછળ ડિસ્ટન્સ નથી રાખતા, શા માટે તમે સેનિટાઇઝથી હાથ તમે ધોવો છો પણ તમે લાયસન્સ નથી રાખતા, સાથે નથી રાખતા, રિન્યુ નથી કરાવતા. અરે 10% લોકો પાસે લાયસન્સ જ નથી, આવું શા માટે? અને એના જો અન્ય કારણો જોઈએ તો પહેલું કારણ છે કે આપણે જીવન પ્રત્યે બેદરકાર છીએ. આપણી જિંદગીનું મૂલ્ય આપણે નથી સમજતા, આપણું કે બીજાનું, માણસની જિંદગીનું મૂલ્ય બહુ છે. જો મૂલ્ય સમજાઈ જાય અને એક પણ જિંદગી અકસ્માતને કારણે ગુમાવવી પડે કોઈ પરિવારને, તો એનો બહુ મોટો આઘાત લાગવો જોઈએ. એના માટે આખી સોસાયટીએ, સમાજે, રાષ્ટ્રે અવેર થવું જોઈએ કે તદ્દન નથી. રોડ ઉપર કચડાઈને મરી ગયા હોય તો બે ખોટા પડશે, પણ મારે જાગૃત થવું જોઈએ, બીજાને થવા જોઈએ, એ સેન્સિટિવિટી જતી રહી છે. એટલે આપણે જીવન પ્રત્યે બેદરકાર છીએ એનું એક કારણ, અકસ્માત ઘટવાનું નામ નથી લેતા, આપણે સુધરવાનું નામ નથી લેતા. પ્લીઝ તમે તમારી જિંદગીનું મહત્વ સમજો. અને મારા યુવા મિત્રોને એક કહેવું છે કે તમે તમારી જિંદગીનું ખુદ મહત્વ વ્યક્તિગત ન સમજતા હો તો તમારા પરિવાર તમારા પર ડિપેન્ડ છે. તમારા એકના એક દીકરા કે એકને એક દીકરી હશો અને તમારો પરિવાર તમારા પર આધાર રાખીને બેઠો હશે. આ મહત્વ તમે સમજો છો ખરા? પેલા જિંદગીનું મહત્વ સમજો. મને એવું લાગે છે કે અકસ્માતો થવાનું બીજું એક કારણ આ રોડ સેફ્ટીના નિયમો આપણે જાણતા નથી, અને પરિણામે આપણે ગમે ત્યાં રોંગ સાઈડમાં જતા રહીએ છીએ, નો એન્ટ્રી હોય ત્યાં જતા રહીએ છીએ, મોટે ભાગે રોંગ સાઈડમાં આપણે ઓવરટેક કરીએ છીએ. શહેરોમાં જે અકસ્માત થાય છે એમાં રોંગ સાઈડમાં ઓવરટેક કરવા જવાનું થાય ને પેલા વાહન ચાલકને ખબર ન હોય ને વળાંક લે તો આપણે કચડાઈ જઈએ છીએ. હવે કોલેજો, અસંખ્ય વ્યક્તિએ કોલેજોના જીવ ગુમાવતા આપણે સાંભળ્યા છે ને જોયા છે. એટલે કાયદાની પૂરી જાણકારી નથી, અને એટલે જ આ રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામમાં એક પ્રયાસ કર્યો છે કે આપણે કાયદાને જાણીએ, સમજીએ. અને સૌથી આ ટ્રાફિક એન્જિનિયરિંગ જે છે એ નબળું છે. યોગ્ય સર્કલ એવા પ્રમાણે, ઘણી વખત સર્કલ પ્રોપર ન હોવાને કારણે ચાર રસ્તે અકસ્માત થતા હોય છે. ઘણી વખત જ્યાં ત્રણ રસ્તા ટી પડતો હોય ત્યાં વૃક્ષો હોય, પ્રોપર દેખાતું ન હોય ને ટી જંકશન આગળ આપણે ભેગા થઈ જતા હોઈએ છીએ અને અકસ્માત થતા હોય છે. એટલે આપણા તંત્રનું ટ્રાફિક એન્જિનિયરિંગ પણ મને એવું લાગે છે કે નબળું છે. અકસ્માત થવાના ઘણા બધા કારણોમાં એક વાહન પ્રત્યે આપણે બેદરકાર છે. યોગ્ય સમયે વાહનની કાળજી સર્વિસ નથી કરાવતા, પણ અમે હાઈવે પર ઘણી વખત જોવા મળે કે બ્રેક ફેલ થઈ જવી,
ઘણી વખત એવું થાય કે ટાયર ને નીકળી જવું આવા કારણોસર અકસ્માત થાય છે, એટલે આપણે વાહનો પ્રત્યે બેદરકાર છીએ. અને સૌથી અઘરું, નિકેશભાઈ આપણે બહુ ગંભીરપણે યુવાનોને એક સમજાવવાની વિનંતી કરીએ છીએ કે અકસ્માતો થાય છે, એમાં સૌથી વધુ જવાબદાર હોય તો યુવા ધનની માનસિકતા છે. બસ બેફિકર થઈને આમ રોમિયો થઈને રોડ ઉપર વાહનો ચલાવવા છે. આપણે વાહન લઈને જતા અને બાજુમાંથી જે નીકળે છે અને ત્યારે એમ થાય કે ભગવાન જ બચાવશે, આ માનસિકતા યુવાનોની આવી છે. બે ફિકર, બે દરકાર, જિંદગીની કોઈ પરવા નહીં, બસ મારે મોજ કરી લેવી છે અને વાહનની જેટલી સ્પીડે ચાલી શકતા હોય એ સ્પીડે ચલાવવું છે. આ માનસિકતાને કારણે, યુવા ધનની આ માનસિકતાને કારણે આ દેશમાં દર વર્ષે 1.5 લાખ લોકો કચડાઈને મરી જાય છે. સરહદ ઉપર વિદેશી દુશ્મન કોઈ 5-25 સૈનિકોને જ્યારે મારે છે ને તો આપણે હાહાકાર થઈ જઈએ છીએ. 1.5 લાખ લોકો કચડાઈને મરી જાય છે, તો એ મારનારને, બેદરકાર ડ્રાઇવિંગ કરનારને, એના પ્રત્યે આપણને કંઈક થવું જોઈએ કે આવું શા માટે, સુધરો. અને એટલા માટે આ યુવાનોને, મને બરાબર યાદ છે નિકેશભાઈ, આ યુવાનોને એક દાખલો મારે આપવો છે. આપણા પૂર્વ ક્રિકેટર અઝરુદ્દીન, સંગીતા બિજલાણી એમના વાઇફ, એનો એકનો એક દીકરો યુવાન, આજથી લગભગ 10 વર્ષ થયા, અઝરુદ્દીને 19 લાખ રૂપિયાની બાઇક એના દીકરાને અપાવી જન્મ દિવસે. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા બધા જોઈ રહ્યા છો, મને ખબર છે, આ દાખલો સમજો. અઝરુદ્દીને આપણા પૂર્વ ક્રિકેટરે એના દીકરાને, એકના એક દીકરાને એના જન્મ દિવસે 19 લાખ રૂપિયાની એક બાઇક અપાવી, અને બસ જેવી પપ્પાએ વિશ કરીને ચાવી આપી ખુશ, અને બાઇક લઈ અને એ અમદાવાદના રોડ ઉપર નીકળે છે. એક બહુ મોટા બ્રિજ ઉપર અકસ્માત થાય છે અને ત્યાં જ એ મૃત્યુ પામે છે. આ યુવા ધનની માનસિકતા છે. 19 લાખનું બાઇક, એકનો એક દીકરો, બસ બેદરકારી પૂર્વક ડ્રાઇવિંગ અને મૃત્યુ પામે છે. એટલે યુવા ધનની માનસિકતા અકસ્માત માટે ખૂબ, અને તંત્રને પણ ગંભીરતા નથી, એટલું થાય છે તોય આવી બાબતમાં ગંભીર થવું એ કદાચ નથી થતા. સિગ્નલોને ઓવરટેક કરીએ છીએ, સાઇન જે હોય, મને એવું લાગે છે કે નિકેશભાઈ કોલેજના વિદ્યાર્થીઓને આ ટ્રાફિકના જે સાઇન આવે છે એ સમજાવવાની જરૂર છે. હવે તો ડ્રાઇવિંગ લાયસન્સ લેવા જવું હોય તો પણ તમારે એક પરીક્ષા ઓનલાઈન આપવાની છે, એ પૂરતી નથી, એ સિવાય ઘણું બધું જાણવાનું છે. માત્ર પરીક્ષા, ડ્રાઇવિંગના લાયસન્સની પરીક્ષા પાસ થવાથી તમારું ડ્રાઇવિંગ સલામત નથી. તમામ બાબતોમાં તમે અપડેટ, નવી સિગ્નલ, નવી સાઇન, આ બધું સમજતા જાઓ તો મને એવું લાગે છે કે આપણે વધુ સલામત. તમને મારા વિદ્યાર્થીને ખાલી એક દાખલો આપવો છે કે આપણે આવી આવી નાની બાબતમાં ક્યારેય સમજવાની કોશિશ નથી કરી. તમે હાઈવે પર, મોટે ભાગે હાઈવે પર જ્યારે જતા હોઈએ, રોડ ઉપર પણ ખરું, શહેરમાં લાલ ત્રિકોણમાં બ્લેક કોઈ પણ સાઇન હોય, વળાંક હોય, યુટર્ન હોય, રેડ ક્રોસ હોય, જે ઘણા બધા નિશાની આવે, જ્યારે ત્રિકોણ લાલ હોય એમાં કાળી સાઇન હોય, તો એ જે છે એ તમને માત્ર ચેતવણી આપે છે કે અહીંયા વળાંક આવે છે, લેફ્ટ ટર્ન આવે છે, રાઈટ ટર્ન આવે છે. બસ તમને જાણકારી આપવાની કોશિશ કરે છે કે રોડ સાંકડો થાય છે, રોડ પહોળો થાય છે, 6 લેન થાય છે, 4 લેન થાય છે. આ જે છે એ તમને માત્ર ચેતવણી છે. પણ ગોળ લાલ સર્કલ હોય અને એમાં જો સાઇન હોય, એ મેન્ડેટરી છે, એ કાયદાનો ભંગ થશે જો તમે અવગણશો તો. આટલી ખબર પડે ને, સાઇન આવે છે બસ જો, એવું નહીં, ત્રિકોણમાં સાઇન આવે માત્ર તમારી જાણકારી માટે, તમને ચેતવવા માટે છે. પણ ગોળ રાઉન્ડ હોય ને એમાં જો કોઈ સાઇન આવે તો મેન્ડેટરી છે, એ તમારે પાલન કરવું જ પડે. ઓવરટેકની મનાઈ હોય તો ઓવરટેક કરશો તો તમને દંડ થઈ શકશે. ટર્ન લેવાની મનાઈ હોય, ટર્ન લેશો તો તમને દંડ થઈ શકશે. આવી બહુ સામાન્ય વાત છે, પણ જીવનમાં, જીવન
જીવવું અગત્યનું છે એ વસ્તુ આપણે સમજતા નથી, અને પરિણામે આપણો બિઝનેસ આપણે જ્યાં જવું હોય ત્યાં મહત્વનું છે એવું સમજીને આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ. પરિણામે મને એવું લાગે છે કે આ થાય છે. અને સૌથી યુવા ધનની જયારે વાત કરીએ ત્યારે અકસ્માત જયારે થાય છે મોટા ભાગના, ત્યારે આપણે જો થોડુંક અવલોકન કરીએ કેમ અકસ્માત થયા, તો લોકોને કાયદો અને નિયમો તોડવાનો એક વિકૃત આનંદ મળે છે. ટ્રિપલ સવારી બસ ગાડી ચલાવવી છે, ટ્રાફિક ને જે થવું છે કરી લેશે, મારે હેલ્મેટ પહેર્યા વગર ગાડી ચલાવવી છે, આ નિયમો જે તોડવા એ મને એવું છે કે આપણી માનસિક વિકૃતિ છે. આપણે કઈક મોટું કામ કરી દીધું હોય, સફળતા મેળવી હોય, એવો જે આનંદ લઈએ છીએ એ જીવલેણ સાબિત થાય છે, એ સમજવાની જરૂર છે. મને તો લાગે છે કે માણસ જો એટલું સમજી જાય કે આ પૃથ્વી ઉપર મને જીવવાનો અધિકાર છે એમ બીજા બધાને આ પૃથ્વી પર જીવવાનો અધિકાર છે, એને મારે મારી નાખવા, એને મારે અકસ્માતમાં નુકસાન કરવું એ બરાબર નથી, બીજાને પણ આ પૃથ્વી ઉપર જીવવાનો અધિકાર છે એવું સમજવાની જરૂર છે, તો પણ તમારી ગાડી કંટ્રોલમાં ચાલશે, બીજાને પણ લાગશે મારી જિંદગી ભલે જતી એવું તમે કદાચ માનતા હો, પણ બીજાની જિંદગીને તમને પરેશાન કરવાનો તમને કોઈ હક નથી, એટલે બીજાને પણ જીવવાનો અધિકાર છે એવું આપણે માનવું જોઈએ. અને અમે અકસ્માત થવાના કારણોમાં બધા દોડતી ભાગતી ટેન્શન ભરી દુનિયા છે, અને એટલે જયારે વાહન લઈને જતા હોઈએ ત્યારે ટેન્શનને કારણે અકસ્માત થાય છે, પણ એમાં માણસે સમજવું જોઈએ. હવે આ મોત ટાળવાની ટીપ્સ છેલ્લી 5 મિનિટમાં મારે તમને આપી દેવી છે કે આ અકસ્માતો થાય છે, અને મેં વારંવાર મારે પાસે ઓથેન્ટિક જે આંકડો છે એ મારે તમને વારંવાર એટલે આપવો છે કે એના કરતા વધારે હોય ઓછા ન હોય, જે નોંધાણા ન હોય એવા અકસ્માત તો અસંખ્ય છે. અને એટલે 2019માં જે 16,000 થી વધુ અકસ્માત થયા, 7,400 થી વધુ મૃત્યુ થયા, એમાં આપણે ઘટાડો કરી શકીએ ખરા, એમાં ઓછું થાય ખરું, અને એ ઓછું કરવા માટે, મૃત્યુ ઓછા કરવા માટે, અકસ્માત ઓછા કરવા માટે શું કાળજી લેવી જોઈએ? મને એવું લાગે છે કે આજના સબ્જેક્ટનો મૂળ હાર્દ આ છે, રોડ સેફ્ટી અવેરનેસ, રોડને સલામત રીતે આપણે વાહન ચલાવીએ એની જાગૃતિ માટેનો આ NSS કેટના NSS વિભાગનો આ વેબિનાર છે. તમે બધા જોડાણા છો ત્યારે એ ટીપ્સ આપણે સામેને સાંભળીએ. પહેલા તો પહેલો મુદ્દો તો વાહનો જયારે ચલાવીએ ત્યારે એની ગંભીરતા સમજવાની, ખતરો સમજવાનો, એ જો તમે સતત કાળજી રાખો તો ઓટોમેટિક તમારું વાહન કંટ્રોલમાં રહેશે. આમાં બધા યુવાધનને જનરેશનને ખબર છે કે બાઇક ઉપર બેસે ને ત્યાં ઘરમાંથી દાદા દાદી પપ્પા મમ્મી બોલે ધીમી ચલાવજે, ધ્યાન રાખજે, એ જે તમને એલાર્મ વગાડે છે ને એને તમે બેદરકારી મનમાંથી ઉડાડી દો છો, એને કઈ ખબર નથી પડતી, વાત વાતમાં મને ટોકે છે, પણ તમારી જિંદગી બચાવવા માટે તમને માત્ર કહે છે કે ધીમી ચલાવજે. એટલે ખતરાને સમજો કે વડીલ દાદા દાદી મમ્મી પપ્પા એ ખતરાને, એ ભયને સમજે છે કે રોડ ઉપર જઈએ તો ખતરો છે, રોડ ઉપર જઈએ તો અકસ્માતની શક્યતા છે, એટલે તમને કહે છે કે ધીમી ચલાવજે, અને એને તમે જરાય ધ્યાનથી સાંભળતા નથી, આવું ન કરશો હવેથી સાંભળજો. આ પહેલી ટીપ છે. ટુ વ્હીલ હોય તો હેલ્મેટ બાંધજો, ફોર વ્હીલમાં બેલ્ટ બાંધજો, અને ગાડી ચલાવતી વખતે મોબાઈલમાં વાત ન કરશો, આટલું પણ કરશો તો પણ આ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજવાનો હેતુ સાર્થક થશે. ટુ વ્હીલમાં મોબાઈલમાં વાત કરતા હોય, કાન ફોર વ્હીલમાં વાત કરતા હોય, અને પરિણામે અકસ્માત થાય છે. આ માત્ર કેવા ખાતર આખી દુનિયા તમને કહેતી હશે, પણ તમે કાને ધરતા નથી, આપણે બેદરકાર છીએ. હવે જો આ વેબિનારથી તમને મહત્વ સમજાવવું હોય તો તમે મોબાઈલ ચાલુ ગાડીએ ક્યારે વાત ન કરશો, વાહનની સારી કન્ડિશન રાખો, ઓવર સ્પીડ શું કરવા, મને એવું લાગે છે કે તમે ગમે એવા મહત્વને કામે જતા હો તમારી જિંદગી કરતા કામ મહત્વનું નથી. તમારી ટ્રેન કે પ્લેન છૂટી જતી હોય તો ભલે છૂટી જાય, એના કરતા જિંદગી ઓછી મહત્વની નથી. આવું જે દિવસે તમે સમજતા જશો
ત્યારે આ રોડ સેફટી અવેરનેસ વેબિનાર સેમિનારની કોઈ જરૂર નહીં પડે, તમે તમારી જિંદગીને સલામત રીતે જીવી શકશો, એટલું કહેવા માટે આ ખાસ વેબિનારનું આયોજન કર્યું છે. ઓવરટેક ક્યારે નહીં કરીએ, વધુ સ્પીડમાં ક્યારે ગાડી નહીં કરીએ, અંડર એજ નાની ઉંમરના બાળકો ગાડી ચલાવે છે અને બીજાને મારે છે. નિકિશભાઈ, મારો તો એક સર્વે છે અને આમાં બધા વિદ્યાર્થી મિત્રોને મારે કેવું છે કે તમે કોઈ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જાજો, સિવિલ કે સ્મિમેનના ઓર્થોપેડિક વિભાગમાં જાજો, ત્યાં પગ હાથ તૂટેલા હોય અને જે સારવાર કરતા પેશન્ટો હોય એમાંથી 25% વ્યક્તિ એવા હોય છે કે તો રોડ ઉપર ઉભા હતા અને કોઈ ઠોકીને જતા રહ્યો અને પગ ભાંગી ગયો છે. 25% વિકલાંગ થાય છે, 25% કોઈને કોઈ હાથ પગ તૂટ્યા છે, એમાં 25% તો કોઈ દોષ જ નથી. રોડ ઉપર ઉભા હોય અને બીજા વાહન ટક્કર મારી દે અને એને પરિણામે એ હોસ્પિટલ છે, એટલે તમે બીજાને પણ ધ્યાનમાં રાખો. અંડર એજ, હમણાં તો એક સરસ કાયદો આવ્યો છે કે કોઈ સગીર બાળક નિકેશભાઈ ગાડી ચલાવતો હોય અને અકસ્માત થાય તો એના પેરેન્ટની ધરપકડ થઈ શકશે, એના પેરેન્ટને બાળકની સજા થઈ શકશે. એટલે દરેક વાલી સમજે કે તમારો સગીર બાળક વાહન ચલાવશે તો એના પેરેન્ટને ઉપર કાયદો કલમ પ્રમાણે કામ કરી શકશે. ટ્રાફિકના નિયમોનું પાલન કરો. દારૂ ડ્રગ્સ ખૂબ વધી રહ્યું છે, એમાં મારે વિશેષ નથી કહેવું. આવું પીણું પીને આપણે ગાડી ન ચલાવીએ. ટ્રિપલ સવારી તો નહીં જ. એક ભાઈ હસતા હસતા નીકળ્યો, મને એવું કીધેલું કે ટ્રિપલ સવારીમાં જ્યારે જતા હોય ત્યારે ગાડીની સ્પીડ વધારે હોય, એનો મૂડ જ જુદો હોય અને સામે આવનારને બ્રહ્મા વિષ્ણુ મહેશ લાગે. એક આ બાજુ મોં જોતું હોય, એક આ બાજુ જોતો હોય, કારણ કે રોડ ઉપર જ્યારે બધું સંરક્ષણ કરવા નીકળ્યા હોય કે ટ્રિપલ સવારી બહુ જોખમી છે તમારા માટે, બીજા માટે, અને એટલે તમે ખૂબ કાળજી રાખજો. ફોરવ્હીલમાં એક બહુ સરસ ટીપ્સ હતી કે જે ફોરવ્હીલ બાળકો ચલાવે છે, ઘણા લોકો એવી ગંભીરતા નથી રાખતા. તમે ગમે ત્યારે ફોરવ્હીલ ચલાવો તો સ્લીપર કે ચંપલ નહીં, બૂટ પહેરીને તમે ફોરવ્હીલ ચલાવતા હોય તો યોગ્ય સમયે બ્રેક લાગી શકે, આ ખૂબ સમજવાની જરૂર છે. અને અકસ્માત પછી ઝડપી સારવાર નથી મળતી એટલે ઘણા મૃત્યુ પામે છે. આ મેડિકલ અકસ્માતની પોલિસી નથી, એટલે અકસ્માત થયા પછી લોકો ખૂબ મુશ્કેલી અનુભવે છે, એટલે જાગૃતિનો ખૂબ પ્રયાસ કરવો જોઈએ. મને નિકેશભાઈ લાગે છે કે મેં કહેવાનો ઘણો પ્રયાસ કર્યો છે. આ બધા વિદ્યાર્થીઓને નમ્ર પ્રાર્થના છે કે બેદરકારી ભેરું ડ્રાઇવિંગ ન કરીએ, ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ. આપણી જિંદગી મહત્વની છે, બીજાની જિંદગી પણ ખૂબ મહત્વની છે. આટલું જો સમજવા મળીએ તો ઓટોમેટિક આપણું ડ્રાઇવિંગ સારું સલામત ડ્રાઇવિંગ થશે. આપ સૌને મારી ખૂબ ખૂબ શુભકામના છે કે તમે કારકિર્દી બનાવો અને ખૂબ સરસ પ્રગતિ કરો અને ખૂબ સારું જીવન જીવો, એવી મારી શુભેચ્છા. થેન્ક યુ નિકેશભાઈ. થેન્ક યુ સર. જે તમે ટ્રાફિકના નિયમ અને જે રોજિંદા જીવનમાં આપણી સાથે આજુબાજુ અનુભવાય છે, જેને તમે ઝીણી ઝીણી વાતોને પણ આવરી લીધી, અને ચોક્કસપણે અમારા એનએસએસ વોલેન્ટિયર્સ અને જે ફર્સ્ટ યરના છોકરાઓ જે અમારી સાથે આજે આ વેબિનારમાં જોડાયા છે, એમની ચોક્કસપણે આંખો ખુલી હશે એ માનું છું. અને મારા તરફથી, મારા એનએસએસ યુનિટ તરફ થી હું એક તમને વચન આપું કે મારા એનએસએસના યુનિટના વોલેન્ટિયર્સ, તમે જે ટિપ્સ અહીંયા જે શેર કરી છે એ ટિપ્સનું અને એ ચેતવણીનું સંપૂર્ણપણે પાલન કરશે એ મારી જવાબદારી અને અમારા વોલેન્ટિયર્સની જવાબદારી છે. અને એ વોલેન્ટિયર્સ બીજા એ લોકોની આજુબાજુ રહેતા લોકોને પણ આ વસ્તુ સમજાવશે એની પણ અમે પ્રતિજ્ઞા લઈએ છે ઓન આ વેબિનારમાં. કોઈકને કોઈક પ્રશ્ન પૂછવો હોય તો વી હેવ 2 મિનિટ્સ, સો કોઈ અનમ્યુટ કરીને, તમારો માઇક અનમ્યુટ કરીને સવાલ પૂછવો હોય તો પૂછી શકે છે. સર, વી હેવ અમોંગ અસ વી હેવ ડૉક્ટર મયંક દલાલ, HOD ASH ડિપાર્ટમેન્ટ, એપ્લાઇડ સાયન્સ એન્ડ હ્યુમેનિટી ડિપાર્ટમેન્ટ. મયંક સર,
very nice sir, you have given lot more information. Thank you for your kind information. Students should learn that, and that is very important. Even we have to learn so many things. Thank you. Thank you, sir. Good. So, if you have any question, કે કઈક પૂછવું હોય તો પૂછી શકો છો, અને ચેટ બોક્સમાં એક નાનું ફીડબેક ફોર્મ છે. ટ્રાય ટુ ફીલ ધેટ બિફોર યુ લીવ ધ ગૂગલ મીટ. મહેશભાઈ, હું એડિશનલ ઇન્ફોર્મેશન આપવા માંગુ છું. હા બોલો. અકસ્માતની વાત કરી, પણ આપણે ત્યાં મોટા ભાગના લોકો મેડિક્લેમ પણ નથી હોતા, અકસ્માતની પોલિસી પણ નથી હોતી. પરિણામે ઘરમાં કમાનાર વ્યક્તિને જ્યારે અકસ્માતમાં ઈજા થાય છે તો સારવારમાં પરિવાર થાકી જાય છે, અને એ વ્યક્તિનું મૃત્યુ થાય તો પાછળના લોકો નિરાધાર થઈ જાય છે. મને એવું લાગે છે કે ભાગતી દોડતી આ જિંદગીમાં આપણે આપણી લાઈફને અને આપણા પરિવારને સલામત કરવો જોઈએ. આવી અવેરનેસ પણ એક ટ્રાફિક અવેરનેસ, રોડ સેફ્ટી અવેરનેસનો ભાગ છે એવું સમજુ છું. અને હું એડિશનલ ઇન્ફોર્મેશન આપું છું, તમે વરાછા કોઓપરેટિવ બેંકમાં અમને એવું લાગ્યું કે આ અકસ્માતથી થતા મૃત્યુમાં, અકસ્માતથી થતી અપંગતામાં, અકસ્માતથી થતી ખૂબ લાંબી સારવારના ખર્ચમાં અસંખ્ય પરિવારો મુશ્કેલી અનુભવે છે, એના માટે અમે ઇકો ટોટલ ઇન્સ્યોરન્સ કંપની સાથે રહીને એક સરસ પોલિસી બનાવેલી કે માત્ર 1510 રૂપિયા દર વર્ષે ભરવાના. વિદ્યાર્થી મિત્રો, સમજો કે એની પાછળના બેનિફિટ કેટલા છે. 1510 રૂપિયાની એક અકસ્માત પોલિસી આવે, દર વર્ષે 1510 ભરવાના. અકસ્માત થાય, મૃત્યુ થાય તો પરિવારને 15 લાખ મળે. તમે તમારા પરિવારને, તમે ન હોવ મોટી વ્યક્તિ, નિરાધાર થતા બજાર 15 લાખ મળે. એકાદ અવયવને નુકસાન થાય તો 7.5 લાખ મળે. પણ આ બે બાબતમાં આપણે કોઈને મારવાની કલ્પના નથી કરવી. એક અવયવ ખોટું પડે એની કલ્પના નહીં. 15 લાખ 7.5 લાખ અગત્યના છે જ નહીં. હવે બે વસ્તુ અગત્યની છે કે આવા વ્યક્તિ આવું 1510 રૂપિયા ભર્યા હોય અને અકસ્માત થાય તો હોસ્પિટલનો 3 લાખ રૂપિયા સુધીનો ખર્ચ વીમા કંપની આપે, જેને અગર અલગથી મેડિકલ પોલિસી નથી. એવા લોકોને અકસ્માતથી ડેથથી તો ફાયદો થાય, પણ અકસ્માત થાય અને હોસ્પિટલનો જે ખર્ચ આવે એ 3 લાખ રૂપિયા સુધી હોસ્પિટલનો ખર્ચ વીમા કંપની આપે છે. અને આના કરતા ચોથો મુદ્દો અગત્યનો છે. ઘણી વખત આવી નાની નાની જાણકારી સામાન્ય પરિવારમાં નથી અને બધા પરેશાની અનુભવતા હોય. 1510માં 15 લાખ મળે નથી જોતા, 1510માં 7.5 લાખ મળે એવી કલ્પના નથી કરવી. સારવારના 3 લાખ મળે, પણ એના કરતા એક રિક્ષા ચાલક હોય, ઘરમાં કમાનાર એક વ્યક્તિ હોય, અકસ્માતને કારણે 5-6 મહિના વરધી એ કામ કરી શકતો ન હોય તો એવા વ્યક્તિનું ઘરનું ગુજરાન કેમ ચાલે. એની પોલિસીમાં જોગવાઈ કરી એક અઠવાડિયું પણ તમારે બેડ રેસ્ટ થાય તો 5000 રૂપિયા વીમા કંપની આપે, મહિને 20000 આપે. એવા 2 વર્ષ સુધી 5 લાખ રૂપિયા સુધી વીમા કંપની, અકસ્માતને કારણે તમે કમાતા ન હોવ, આરામ કરવો પડે એવી સ્થિતિમાં તમે હોવ અને તમારો પરિવાર નિરાધાર ન થઈ જાય, એટલે ઇન્કમ પણ મળે, ઇન્કમ મળે, સારવાર ખર્ચ મળે, આવી એક કોમ્બો પોલિસી અમે આ રોડ અકસ્માતથી થતી પરેશાની અને લોકોને થતા આ મુશ્કેલીની સામે અમે એક આવી પોલિસી બનાવેલી, અને એ ખૂબ લોકો લાભ લે છે. પણ લોકો સુધી આ વાત ન પહોંચી હોય, પરિણામે આ પોલિસી લેવાની, જેમ વાહન ચલાવવાની આપણી બધી બેદરકારી છે, એવી આવી નાની નાની વાતમાં પણ આપણે ખૂબ બેદરકાર છીએ, એટલે આપણો દેશ વધુ દુઃખી છે. થેન્ક યુ મહેશભાઈ, નિકેશભાઈ. થેન્ક યુ સર. થેન્ક યુ કિશોરભાઈ. અને આ વસ્તુ સાહેબ જો મેઇલ થકી તમે શેર કરી શકતા હો તો નિકેતભાઈ ને કરશો તો એ સારું રહેશે, તો એ અમે બીજા લોકોને કહી શકીએ. ચોક્કસ. પોલિસી ને રિલેટેડ તમે જે પણ ડોક્યુમેન્ટ હોય કે એ પણ હોય માહિતી
કે તમે નિકેતભાઈને જો શેર કરશો તો અમે બીજા લોકોને કહીશું અને સ્ટુડન્ટોને પણ કહી શકીએ, એટલે એ વસ્તુ અમે જરા ફેલાવી શકીએ. ઓકે, સીધો વીમા કંપનીને સીધો 1500 દેશનો ચેક આપવાનો છે ને, આપણે સામાન્ય માહિતી આપવાની છે. એ ખૂબ સરસ એ માહિતી શેર કરી દીધી. વેરી ગુડ, ચોક્કસ. થેન્ક યુ, થેન્ક યુ સર, થેન્ક યુ, થેન્ક યુ સર. આપણે હવે મીટિંગનો અહીંયા એન્ડ કરીએ. થેન્ક યુ સર, થેન્ક યુ વન્સ અગેન ફ્રોમ એનએસએસ યુનિટ ઓફ સાર્વજનિક ઓફ એન્જિનિયરિંગ કોલેજ. થેન્ક યુ સર.